હાય ફ્રેન્ડ, કેમ છો? મજામાં? અમારી પીજે ગોધાણીને સબસ્ક્રાઈબ કરી લેજો, જ્યાંથી તમને જોવા મળે અમારા વિડીયો સૌથી પહેલાં. પણ બાજુમાં બેલ આઇકન પર દબી લેજો એટલે તમને ખબર પડે અમારા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ફ્રેન્ડ, આપણે અત્યારે વાત કરવાની છે યુટ્યુબના વિડીયોમાં આપણે એડ સ્ક્રીન કઈ રીતના મેળવી શકીએ છીએ વિડીયોમાં. ચાલો આપણે જાશું ક્રોમમાં. ક્રોમમાં ગયા બાદ આપણી ચેનલની આઇકન હોય ત્યાં ક્લિક કરજો. પછી માય ચેનલમાં જઈને પછી કસ્ટમ ચેનલમાં જજો. કસ્ટમ ચેનલમાં જઈને બાદ આપણે વિડીયો મેનેજિંગમાં જજો. પછી આપણે કોઈ પણ એક વિડીયો લઈ લઈશું. આપણે પહેલો વિડીયો લઈ લઈશું, એડિટિંગ કરીશું. એડિટિંગમાં ક્લિક કરીને તમે ઉપર જોઈ શકો છો એડ સ્ક્રીન છે, જોઈ શકો છો. ત્યાં ક્લિક કરીને પછી અહીંયા એડ લખું ત્યાં ક્લિક કરજો. પછી અહીંયા વિડીયો ફોર પાર્ટ્સમાં ક્લિક કરજો. ક્લિક કર્યા પછી અહીં ચૂઝ એ વિડીયો ફોર પાર્ટ, એમાંથી આપણે એક આ લઈ લઈશું બીબી વાળો. તેને આપણે ક્યાં રાખવો તે તમને મજો આવે ત્યાં રાખી શકો છો. અહીંયા રાખી શકો, અહીંયા રાખી શકો, અહીંયા રાખી શકો, અહીંયા રાખી શકો. આપણે 4 વિડીયો એવા આવે, આપણે 4 અત્યારમાં લઈ દઈશું. પછી તમને દેખાડી દઉં એડ સ્ક્રીન ચાલુ થઈ ગઈ. પછી આપણે આપણી ચેનલનો લોગો પણ મળી શકીએ છીએ. તો ફ્રેન્ડ, હવે આપણે આપણી ચેનલનો લોગો મેળવવા માટે આપણી ચેનલનો લોગો મેળવવા માટે ક્લિક કરીશું અહીં એડમાં. પછી અહીં સબસ્ક્રાઈબમાં, પછી તેને અહીંયા આપણો લોગો હોય છે, લોગો અહીંયા વચમાં મેળવીને ઉપર સેવ લખેલું રહ્યું ત્યાં સેવ તમે કરી શકો છો. અહીં સેવ હું બટન પર ક્લિક કરશું એટલે સેવ થઈ જશે. તો ફ્રેન્ડ, સેવ થઈ ગયું છે તો આપણે જઈશું યુટ્યુબમાં, ત્યાં જઈને જોશું આપણે આ વિડીયો. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો અત્યારે આપણે એડ સ્ક્રીન ચાલુ થઈ ગઈ છે. જુઓ, તમે જોઈ શકો છો અહીં ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબનું આવી જાય છે. તો ફ્રેન્ડ, પ્લીઝ અમારા વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર, કોમેન્ટ અને શેર, ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બીજે ગોધાણીને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન પર દબી દેજો, જેથી તમને ખબર પડે અમારા વિડીયો સૌથી પહેલાં જોઈ શકો છો. તો ફરી મળ્યા આપણે નવો વિડીયો તરફ. કોમેન્ટ કરજો.